સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે સાઉથ ઇન્ડિયનની જે સિરીઝ ચાલુ કરી છે એનો પાર્ટ 3 બનાવવાના છીએ અને તેમાં આપણે મૈસૂર મસાલા ઢોસા બનાવવાના છીએ અને સાથે જ જે રેગ્યુલર ઢોસાનું બટેટાનું સ્ટફિંગ બનાવીએ એ બનાવીશું। આ જે મૈસૂર મસાલા ઢોસા છે એ થોડા ડિફરન્ટ સ્ટાઇલથી બનાવવાના છીએ, કારણ કે નોર્મલી દરેક જગ્યાએ પાઉંભાજી આપતા હોય છે મૈસૂર મસાલા ઢોસામાં, પરંતુ આનું જે અંદરનું ફિલિંગ છે આપણે થોડું અલગ સ્ટાઇલથી બનાવીશું। તો આ રેસીપીને ચોક્કસથી જોજો અને જો તમને મારી આજની આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય। તો આપણે રેસીપીને શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે જે રેગ્યુલર ઢોસાનું બટેટાવાળું સ્ટફિંગ આવે એ બનાવીશું। તો એના માટે મેં અહીંયા 3 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે। આમાં આપણે તેલનો ઉપયોગ થોડો ઓછો કરવાનો છે અને સાથે જ એને સાઉથ ઇન્ડિયન ટચ આપવા માટે અડધી ચમચી જેટલી ચણાની દાળ એડ કરીશું અને સાથે જ અડધી ચમચી જેટલી અડદની દાળને એડ કરીશું। અડદ અને ચણાની દાળનો વઘાર કરશો તો એનું જે ટેસ્ટ છે એ બહુ જ સરસ આવશે અને સાથે જ આપણે અડધી ચમચી જેટલી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું અને થોડાક લીમડાના પાનને એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં એક મોટી સાઇઝની ડુંગળી એડ કરી દેવાની છે અને ડુંગળી ટોટલી ઓપ્શનલ છે, જો તમે ન જમતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો। તો ડુંગળીની જગ્યાએ તમારે સીધા જ ટમેટાને એડ કરી દેવાના છે। અહીંયા આપણે ડુંગળી નાખેલી છે એટલે તેને થોડીવાર 1 થી 2 મિનિટ જેટલું સાંતળી લેશું અને એ સતળાઈ જાય એટલે આપણે તેમાં એક મોટું ટમેટું એડ કરી દેવાનું છે અને ટમેટાને પણ સારી રીતે ચડવા દેવાનું છે। જ્યારે ડુંગળી ટમેટા સારી રીતે આ રીતે ચડી જાય એટલે આપણે તેમાં મસાલા કરીશું। તો અહીંયા મેં 1/2 ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે અને તમારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું। અહીંયા મેં 1 ચમચી જેટલું મીઠું એડ કરેલું છે। હળદર સારી રીતે તેલમાં થોડી વાર સતળાઈ જાય એટલે આપણે બાફેલા બટેટા એડ કરી દેવાના છે। તો અહીંયા મેં એપ્રોક્સ 500 ગ્રામ જેટલા બાફેલા બટેટાના કટકા કરીને રાખેલા તેને એડ કરી દઈશું અને બટેટાને પણ આ મસાલાની સાથે સારી રીતે મિક્સ કરી દેવાના છે। જ્યારે બટેટા મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ જાય એટલે 1 થી 2 મિનિટ બાદ છેલ્લે ગેસ બંધ કરીએ ત્યારે આપણે તેમાં કોથમીરને એડ કરી દઈશું। તો ઝીણી ઝીણી કોથમીર સમારી અને તેને ફરીથી મિક્સ કરી દઈશું। જો કોથમીર તમને ન ભાવતી હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો। તો આ રીતે આપણું જે સિમ્પલ જે રેગ્યુલર ઢોસાનું સ્ટફિંગ હોય બટેટાનું એ સરસ મજાનું રેડી થઈ ગયું છે। તો હવે આપણે મૈસૂર મસાલા ઢોસા માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ। તો એના માટે પણ મેં અહીંયા સૌથી પહેલાં એક પેન લઈ લીધેલું છે અને તેમાં આપણે તેલ લઈ લઈશું। સ્ટફિંગ માટે તેલ થોડું વધારે પ્રમાણમાં લેવાનું છે। તો અહીંયા મેં મોટા 4 ચમચા જેટલું તેલ લીધેલું છે અને તેલ થોડું સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું। રાઈને સારી રીતે તતડવા દેવાની છે અને એ સારી રીતે તતળી જાય એટલે આપણે તેમાં 1/2 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું અને ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું અને ત્યારબાદ તરત જ લીલા મરચાં એડ કરી દઈશું। આ સ્ટેજ પર જો તમે તીખું જમતા હોય તો તીખા મરચાં એડ કરવાના, મેં અહીંયા મોળા મરચાં લીધેલા છે। ત્યારબાદ 2 મોટી ડુંગળીને આ રીતે મેં રફલી કાપી લીધેલી અને એને પણ એડ કરી દઈશું અને તેલમાં સારી રીતે તેને સાંતળી લેશું। 1 થી 2 મિનિટ બાદ આપણે તેમાં છીણેલું 1 કપ જેટલું કોબીજ એડ કરવાનું છે અને કોબીજને પણ આપણે સારી રીતે તેની સાથે મિક્સ કરી દઈશું અને તેને થોડી વાર માટે ચડવા દઈશું। તમે આ સ્ટેજ પર બીજા શાકભાજીનો ઉપયોગ કરી શકો છો, જેવા કે કેપ્સિકમ, ફણસી, સ્પ્રિંગ અનિયન, ગાજર વગેરે શાકભાજીને પણ એડ કરી શકો છો તમારી ઈચ્છા પ્રમાણે। અહીંયા મેં એક મોટું ટમેટું લીધેલું છે અને તેને પણ સારી રીતે ચલાવી અને તેમાં મિક્સ કરી દઈશું। મારી પાસે અત્યારે આટલા શાકભાજી અવેલેબલ હતા એટલે મેં આટલા જ એડ કરેલા છે, તમે તમારી અનુકૂળતા પ્રમાણે વધારે શાકભાજી પણ એડ કરી શકો છો। તો હવે આપણા જે શાકભાજી છે એને સારી રીતે આપણે સોફ્ટ કરી અને થોડા ચડવા દેવાના છે। તો અહીંયા તમે જોશો તો થોડી જ વારમાં એ સારી રીતે સોફ્ટ થતા લાગે છે, હજી પણ આપણે 1 થી 2 મિનિટ એને ચડવા દઈશું। તો હવે આ સ્ટેજ પર આપણા જે ડુંગળી, ટમેટા અને કોબીજ છે એ સારી રીતે ચડી ગયા છે। તો હવે આપણે બટેટાનું જે સ્ટફિંગ આગળ તૈયાર કરીને રાખેલું, જે રેગ્યુલર સ્ટફિંગ, એ 2 થી 3 ચમચા જેટલા એડ કરી દેવાનું તેમાં અને તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું। તો બટેટા થોડા મોટા હોય તો એને સારી રીતે મિક્સ કરવા માટે આપણે જે પાઉંભાજીનું મેશર આવે છે
એ મેશરના મદદથી સારી રીતે મિક્સ કરી અને બટેટાને ભાંગી લેવાના, જેથી એ એકદમ માવા જેવું થઈ જાય અને એકબીજા સાથે કમ્બાઈન થઈ જાય. કારણ કે આપણે તેને આ સ્ટફિંગને ઢોસા ઉપર પાથરવાનું છે, માટે એ થોડું લચકા જેવું બને એ ખાસ જરૂરી છે. તો અહીંયા આપણા જે બટેટા છે એ સારી રીતે તેમાં મિક્સ થઈ ગયા છે. તો હવે બાકીના મસાલા જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા સૌથી પહેલાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલો છે. તમે જો વધારે તીખું જમતા હોય તો વધારે એડ કરી શકો છો, અને આ સ્ટેજ પર કાશ્મીરી લાલ મરચાંને પણ એડ કરી શકો છો. તો એ મરચું એડ થઈ ગયું છે. તો હવે આપણે 1 ચમચી જેટલું ગરમ મસાલો એડ કરી દેવાનો છે. જે પાઉંભાજીનો ગરમ મસાલો આવે છે તે એડ કરવાનો છે, કારણ કે મૈસૂર મસાલા ઢોસામાં પાઉંભાજીનો ટેસ્ટ હોય છે એટલા માટે. અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું મીઠું એડ કરી શકો છો. અને તે મસાલાને આપણે સારી રીતે આ જે માવો છે એમાં આપણે મિક્સ કરી દેવાના છે. એ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે છેલ્લે તેમાં અડધું લીંબુ એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ ટેસ્ટી એવું જે મૈસૂર મસાલાનું જે સ્ટફિંગ છે એ સરસ મજાનું એકદમ અલગ પ્રકારનું રેડી થઈ ગયું છે. અને છેલ્લે હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું જે રેગ્યુલર રૂટીન આપણું જે ઘરનું દાળ શાકનો મસાલો હોય તે એડ કરી દેવાનો છે. જો તમને ઈચ્છા ન હોય કે અનુકૂળ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તેના બદલે તમારે સાંભાર મસાલો એડ કરવો હોય તો તે પણ કરી શકો છો. તો તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું. તો હવે આપણું જે આ સ્ટફિંગ છે એ ઓલમોસ્ટ રેડી છે. તો આ સ્ટેજ પર હવે છેલ્લે આપણે તેમાં કોથમીર એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું. તો મૈસૂર મસાલા માટેનું જે સ્ટફિંગ છે એ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ઢોસો બનાવી લઈએ અને ત્યારબાદ આ સ્ટફિંગને તેના પર સ્પ્રેડ કરી દઈએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા મેં એક નોનસ્ટિક ઢોસાની લોઢી લીધેલી છે અને ગેસને શરૂ કરી દીધેલો છે. થોડી ગરમ થાય એટલે આપણે તેમાં પાણીથી તેનું જે ટેમ્પરેચર છે તેને નોર્મલ કરી અને ભીના કપડાથી લૂછી લેશું. અને એકદમ બજાર જેવા જ ક્રિસ્પી અને બ્રાઉન ઢોસાની રેસીપી જો તમારે જોવી હોય તો એ બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે મેં આગળના વિડીયોમાં શેર કરેલું છે. એ વિડીયો ચોક્કસથી જોજો. ઉપર આઈ બટનમાં પણ હું આપી દઈશ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ મૂકી દઈશ, જેથી તમે જોઈ શકો. તો અહીંયા મેં 1.5 ટેબલ સ્પૂન જેટલું ઢોસાનું જે બેટર છે તેને લીધેલું છે અને ચમચાની મદદથી તેને આ રીતે રાઉન્ડ ફેરવી અને ઢોસાને આખી લોટીમાં સ્પ્રેડ કરી દઈશું. અને આપણો ઢોસો લોટીમાં આખો આ રીતે સ્પ્રેડ થઈ જાય અને થોડો કોરો થાય એટલે આપણે તેના પર બટર, ઘી અથવા તો તેલ લગાવી દઈશું અને તેને પણ સારી રીતે સ્પ્રેડ કરી દઈશું બ્રશની મદદથી. અને ઢોસાને થોડો બ્રાઉન થવા દેવાનો છે. પરંતુ ઢોસો આ રીતે થોડો બ્રાઉન થાય એટલે આપણે તરત જ તેમાં ચમચાની મદદથી જે મૈસૂર મસાલાનું સ્ટફિંગ તૈયાર કરેલું તે ચારે બાજુએ સ્પ્રેડ કરી દેવાનું છે. કારણ કે એ સ્પ્રેડ કરીશું તો તેમાં પણ થોડી વાર લાગશે. ત્યાં આપણે જે નીચેનું લેયર છે એકદમ સરસ બ્રાઉન થઈ જશે. માટે એકદમ બ્રાઉન પૂરેપૂરો નથી કરવાનો ઢોસો. અધકચરો બ્રાઉન થાય એટલે આપણે સ્ટફિંગ પાથરવાનું શરૂ કરી દેવાનું. અને જ્યારે આ રીતે આખા ઢોસામાં સરસ મજાનું સ્ટફિંગ પથરાઈ જાય એટલે આપણે આ ઢોસાને આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. તો એકદમ સરસ અને એકદમ ડિફરન્ટ સ્ટાઇલથી મૈસૂર મસાલા ઢોસા આપણા રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમે પાઉંભાજીવાળા મૈસૂર મસાલા ઢોસા જમ્યા હશો, પરંતુ આ સ્ટફિંગવાળા ઢોસાને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તમને અને તમારા ઘરના લોકોને ચોક્કસથી ભાવશે. અને સાથે જ તમને મારી આજની આ રેસીપી કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી શેર કરજો. અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને સાથે જ જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.